બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં મોડી રાતથી વીજળીના કડાકા ભડાકા પવન સાથે સાબેલાધાર વરસાદ થયો હતો, જેમાં થરાદ પંથકમાં અવકાશી વીજળી પડતા 5 પશુઓના મોત થયા હોવાનો બનાવ સામે આવ્યો હતો। પશુઓના મોત થતા પરિવારમાં શોક સાથે પશુપાલનને પણ ભારે નુકસાન થયું હતું, જેમાં આજરોજ થરાદ પંથકમાં ધોધમાર વરસાદનું આગમન થયું હતું। ત્યારે થરાદના કર્ણાસર ગામે રહેતા ગગજીભાઈના ખેતરમાં બાંધેલા 2 પશુઓ પર વીજળી પડતા મોત થયું હતું। ત્યારે અન્ય પશુપાલક સુથાર મેઘજીભાઈને અવકાશી વીજળી પડતા એક ભેંસનું પણ મોત થયું હતું। તો બીજી બાજુ થરાદ તાલુકાના દોલતપુરા ગામે રહેતા ઘાંચી આદમભાઈના 2 પશુઓ પર વીજળી પડતા મોત થયું હતું। દોલતપુરા ચોકડી પાસે અવકાશી વીજળી પડતા દોલતપુરા ગામના ખેડૂતના ખેતરમાં ભાગ્યા તરીકે રહેતા પશુપાલનની 2 ભેંસો પર અવકાશી વીજળી પડતા મોત થયું હતું। થરાદ તાલુકાના ગામડામાં વીજળી પડતા ટોટલ 5 પશુઓના મોત નીપજ્યા છે। ઉલ્લેખનીય છે કે સરહદી વિસ્તારમાં ઘાસચારાના ભાવો આસમાને પહોંચી ગયા હતા, ત્યારે પણ પશુપાલકો પોતાના પશુધનને બચાવવા પ્રયાસો કરતા હોય છે। ત્યારે અચાનક આવેલા આફત સામે લાચાર બની જાય છે। પશુપાલકોને પશુઓના મોત થતાં ખેડૂતોને ભારે નુકસાન થયું હતું। જો કે કુદરત આગળ લાચાર પશુપાલકો કરી પણ શું શકે, ત્યારે ખેડૂતોના માથે આવેલા નુકસાન બાબતે સરકાર દ્વારા રાહત આપવામાં આવે તો ખેડૂતોને થોડાક અંશે નુકસાનીમાંથી રાહત મળી શકે તેમ છે।